जय श्री स्वामीनारायण विद्यार्थी मित्रों, श्री स्वामीनारायण गुरुकुल संस्थान राजकोट संचालित SGIS ऑनलाइन गुरुकुल में हूँ कश्यप मेहता आप सबનું हार्दिक स्वागत करूँ છું। विद्यार्थी मित्रों, आप सेवा Unit-2 स्टेप बाय स्टेप एनी अंदर Activity-8 मेगा राइड मेट्रो ट्रेन विषे विद्यार्थी मित्रों आप घनी वार बात करी है, बराबर। छतां आज आप बात करिए मेट्रो ट्रेन है ए ट्रांसपोर्टेशन माटे खास आजना युग में ज्यारे एटलो फास्ट युग है के एटલું જ્યારે આપણો દેશ પ્રગતિ કરી રહ્યો છે, એમાં પણ ખાસ કરીને આપણું ગુજરાત રાજ્ય છે એ ખૂબ પ્રગતિ કરી રહ્યું છે। એમાં આપણું ગુજરાતનું મેઇન બિઝનેસનું સેન્ટર છે એ અમદાવાદ અને આપણું જે રાજધાની છે એ ગાંધીનગર છે। એટલે કે આશરે દરરોજ ત્યાં 50,000 લોકો છે એ બંને કેપિટલ વચ્ચે છે, બંને રાજધાની વખતે પહેલાં આપણી રાજધાની અમદાવાદ હતી, ત્યારબાદ ગાંધીનગર બનાવવામાં આવી। તો આ બંને રાજધાની વચ્ચે છે જૂની અને નવી છે, આશરે 50,000 લોકો રોજ મુસાફરી કરે છે। એટલે ગવર્મેન્ટ છે એના માટે એક રેલવે પ્રોજેક્ટની યોજના કરી અને કહે છે કે ભાઈ એ લોકો માટે આપણે મેટ્રો ટ્રેન ચાલુ કરીએ। તો એનું નામ આપ્યું મેગા, કંપનીનું નામ મેટ્રોલિંક એક્સપ્રેસ ગાંધીનગર અમદાવાદ। આશરે 2,000 કરોડની એ કંપની બનાવી। તમને ખ્યાલ હશે વિદ્યાર્થી મિત્રો, તમે દિલ્હી, કલકત્તા, લખનઉ એ સાઈડ ગયા હોય, બેંગ્લોરને, ત્યાં મેટ્રો ટ્રેન ખૂબ સરસ રીતે ચાલી રહી છે, બરાબર। કાં એ જમીનની અંદર અંડરગ્રાઉન્ડમાં ચાલતી હોય અને ત્યાં એ છે એ એલિવેટેડ રૂટ એટલે કે ઓલા પિલર્સ ઊભા કરી અને છે એ ત્યાં ચાલતી હોય છે। આપણે પણ અમદાવાદમાં અમુક ટ્રાયલ બેઝ ઉપર એ ચાલુ પણ થઈ ગઈ છે અત્યારે, બરાબર વિદ્યાર્થી મિત્રો। તો આપણે એના વિશે આજે અભ્યાસ કરીએ। ચલો, ગુજરાત ઇઝ અ પ્રોગ્રેસિવ સ્ટેટ। પ્રોગ્રેસિવ એટલે પ્રગતિશીલ, પ્રોગ્રેસિવ એટલે પ્રગતિશીલ, કે ગુજરાત એક પ્રગતિશીલ રાજ્ય છે। અમદાવાદ ઇઝ ધ લાર્જેસ્ટ સિટી, અમદાવાદ ઇઝ ધ લાર્જેસ્ટ સિટી, કે અમદાવાદ છે એ સૌથી મોટું શહેર છે। એન્ડ સેન્ટર ઓફ બિઝનેસ ઇન ગુજરાત, સેન્ટર એટલે કેન્દ્ર, અને ધંધાનું કેન્દ્ર છે એ ગુજરાતમાં છે। આપણને ખબર છે આપણે મોટાભાગની ઇન્ડસ્ટ્રીઓ બધું છે, ઉદ્યોગો એ બધું ત્યાં અમદાવાદ આવેલું છે। ગાંધીનગર ઇઝ ધ કેપિટલ ઓફ ગુજરાત, ગાંધીનગર ઇઝ ધ કેપિટલ ઓફ ગુજરાત, કે ગાંધીનગર છે ગુજરાતની રાજધાની છે, પાટનગર છે। એબાઉટ 50,000 પીપલ એવરી ડે ટ્રાવેલ બિટવીન ધીઝ ટુ કેપિટલ્સ, આશરે 50,000 લોકો દરરોજ છે આ બંને રાજધાની પાટનગરની વચ્ચે છે મુસાફરી કરે છે, ઓલ્ડ એન્ડ ન્યૂ એટલે કે નવી અને જૂની વચ્ચે। સો વી નીડ અ ગુડ ટ્રાન્સપોર્ટ ફેસિલિટી, એટલે આપણે એના માટે એક સારી વાહન વ્યવહારની જરૂર પડે મુસાફરીની। The government of Gujarat planned for a new railway project. The government of Gujarat planned for a new railway project. કે ગવર્મેન્ટ ગુજરાત સરકારે એક નવા રેલવે પ્રોજેક્ટની યોજના કરી છે। The government started 2,000 કરોડ કંપની ફોર ધેટ પ્રોજેક્ટ, ગુજરાત સરકારે એના માટે 2,000 કરોડની એક કંપની સ્થાપી છે। The name of the company is મેગા, એ કંપનીનું નામ છે મેગા। મેગાનું ફૂલ ફોર્મ થાય છે મેટ્રો લિંક એક્સપ્રેસ ફોર ગાંધીનગર એન્ડ અમદાવાદ। મેગાનું ફૂલ ફોર્મ થાય છે મેટ્રો લિંક એક્સપ્રેસ ફોર ગાંધીનગર એન્ડ અમદાવાદ। ધ કોસ્ટ ફોર ધીસ પ્રોજેક્ટ ઇઝ અબાઉટ 1,200 crores. ધ કોસ્ટ ફોર ધીસ પ્રોજેક્ટ ઇઝ અબાઉટ 1,200 crores, કે આ જે પ્રોજેક્ટની જે કિંમત છે એ આશરે 1,200 કરોડ જેટલી થાય છે। ધ મેટ્રો રેલ પ્રોજેક્ટ હેઝ 2 phases. આ મેટ્રો રેલના છે એ 2 તબક્કા હશે। ઇન ધ ફર્સ્ટ ફેઝ ધેર વિલ બી 3 લાઇન, કે પહેલા તબક્કામાં 3 લાઇન હશે। નોર્થ સાઉથ કોરિડોર એટલે કે ઉત્તર દક્ષિણ કોરિડોર, ઈસ્ટ વેસ્ટ કોરિડોર એટલે પૂર્વ પશ્ચિમનો કોરિડોર, અને અંડરગ્રાઉન્ડ કોરિડોર એટલે કે અંડરગ્રાઉન્ડ એટલે કે જમીનની નીચેનો કોરિડોર। ટોટલ લેન્થ ઓફ 3 લાઇન્સ વિલ બી 76 કિલોમીટર્સ। આ જે 3 લાઇન હશે, 3 જે આપણે જોઈ એનું અંતર છે ટોટલ 76 કિલોમીટર હશે। ધ નોર્થ સાઉથ કોરિડોર વિલ કનેક્ટ આશ્રમ રોડ ટુ ગાંધીનગર, જ્યાં ઉત્તર દક્ષિણ કોરિડોર છે એ આશ્રમ રોડથી ગાંધીનગરને જોડશે, કનેક્ટ એટલે જોડવું। ધીસ કોરિડોર વિલ બી 32.65, અહીંયા મીટર્સ આપ્યું છે પણ આપણે કિલોમીટર સમજવાનું હોય। ધીસ કોરિડોર વિલ બી 32.65 કિલોમીટર્સ લોંગ, કે આ કોરિડોર છે એ 32.65 કિલોમીટર લાંબો હશે। ઇટ વિલ સ્ટાર્ટ ફ્રોમ એપીએમસી વાસણા ઓન નેશનલ હાઈવે 8A, એ છે નેશનલ હાઈવે 8A ઉપર એપીએમસી વાસણાથી એ સ્ટાર્ટ થશે। ઇટ વિલ પાસ થ્રુ વાસણા, પાલડી, VS હોસ્પિટલ એન્ડ ટાઉન હોલ, અને ત્યાંથી પછી ત્યારબાદ એ છે વાસણા,
પાલડી, VS હોસ્પિટલ અને ટાઉન હોલમાંથી જે ટાઉન હોલ પાસેથી પસાર થશે. This line will cross the east-west corridor at income tax junction. આ છે એ ઈસ્ટ વેસ્ટ આ લાઈન છે ઈસ્ટ વેસ્ટ કોરિડોરને ઇન્કમ ટેક્સ જંકશન છે એ ક્રોસ કરશે એટલે પસાર કરશે. ઇટ વિલ ટર્ન લિટલ લેફ્ટ નિયર કોબા સર્કલ. એ કોબા સર્કલ પાસે લેફ્ટ સાઈડ છે એ વળશે એન્ડ વિલ રન ટુવર્ડ્સ ગાંધીનગર અને ત્યાંથી પછી ગાંધીનગર તરફ એ દોડશે. ધેર આર 2 more જંકશન ઓન ધીસ લાઇન. એ લાઇન ઉપર બીજા 2 જંકશન આવશે, ઇન્ફોસિટી એન્ડ ગિફ્ટ સિટી. ઇન્ફોસિટી એન્ડ ગિફ્ટ સિટી. ધેર વિલ બી 31 સ્ટેશન ઓન ધીસ કોરિડોર. કે આ સ્ટેશન ઉપર છે એ 31 સ્ટેશન હશે. વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ જ હશે કે આપણે સિટીમાં છે જે પેલી સિટી બસ ને ચાલતી હોય તો એમાં વારે ઘડીએ છે 2-2 કિલોમીટર નવા એરિયા આવે ત્યાં સ્ટોપ ને આવશે. એમાં આ રૂટ ઉપર છે 31 સ્ટેશન આવશે. એ સ્ટેશન ઉપર છે એ જે લોકોને જવું હોય તો એમાંથી મુસાફરી કરી શકશે. રેડી વિદ્યાર્થી મિત્રો? આગળ જોઈએ. એ હતો આપણે નોર્થ સાઉથ કોરિડોર. હવે આપણે જોવાનું છે એ છે નાવ લેટેસ્ટ ગો ઓન ધ ઈસ્ટ વેસ્ટ કોરિડોર. ચાલો હવે આપણે પૂર્વ અને પશ્ચિમના કોરિડોર તરફ જઈએ. ઇટ વિલ સ્ટાર્ટ ફ્રોમ કાલુપુર. કે તે છે કાલુપુરથી સ્ટાર્ટ થશે. ઇટ વિલ રન થ્રુ ધ મેઇન એરિયાઝ ઓફ અમદાવાદ. આ જે ઈસ્ટ વેસ્ટ કોરિડોરમાં જે મેટ્રો ટ્રેન ચાલશે એ અમદાવાદના જ મુખ્ય એરિયાઓમાંથી દોડશે. ધેન ધ લાઇન વિલ ટર્ન સાઉથ ટુવર્ડ્સ IT સર્કલ. ત્યાંથી પછી દક્ષિણમાં IT સર્કલ બાજુ એ વળશે. ઇટ વિલ ગો ટુવર્ડ્સ કોમર્સ ક્રોસિંગ અને ત્યાંથી એ કોમર્સ ક્રોસિંગ તરફ જશે. થલતેજ ક્રોસિંગ વિલ બી ધ લાસ્ટ સ્ટેશન ઓન ધીસ રૂટ. ઈસ્ટ વેસ્ટ કોરિડોર ઉપર લાસ્ટ સ્ટેશન છે એ થલતેજ ક્રોસિંગ હશે. ઇટ વિલ બી ધ ટર્મિનસ ઓન ધ ઈસ્ટ વેસ્ટ કોરિડોર. ટર્મિનસ એટલે અંતિમ સ્ટેશન કે ત્યાંથી પાછી એ લાઇન છે એ અહીંયાથી મેટ્રો ટ્રેન ફરશે. ટોટલ લેન્થ ઓફ ધીસ લાઇન વિલ બી 10.90 કિલોમીટર્સ. કે આ જે લાઇન છે એની ટોટલ લંબાઈ 10.90 કિલોમીટર હશે. ઇટ વિલ કનેક્ટ ધ ઈસ્ટર્ન એન્ડ ધ વેસ્ટર્ન અમદાવાદ. કે એ છે પૂર્વ અને પશ્ચિમ અમદાવાદને જોડશે. મોસ્ટ ઓફ ધ મેટ્રો રૂટ વિલ બી ઓન પિલર્સ એન્ડ ઓવરબ્રિજીસ. કે મોટાભાગનો મેટ્રો રૂટ છે એ પિલર્સ એટલે કે થાંભલા ઉપર પોલ ઊભા કરીને એ ઓવરબ્રિજ ઉપર જ હશે. ધીસ વિલ બી કોલ્ડ એલિવેટેડ રૂટ. એલિવેટેડ એટલે ઊભો કરેલો, બરાબર. ધ ટ્રાવેલર્સ વિલ એન્જોય ધ બ્યુટિફુલ સીન ઇન ધ ટાઉન. તમે વિદ્યાર્થી મિત્રો જ્યારે આમાં મુસાફરી કે કરશો તો આપણે ઉપરથી એમાં મુસાફરી કરવાની છે એટલે આપણને નીચેના શહેરના રમણીય સુંદર મજાના દ્રશ્યો પણ જોવા મળશે. ઇટ વિલ બી અ લવલી વ્યૂ ટુ સી મેટ્રો ટ્રેન્સ રનિંગ ઓન એલિવેટેડ ટ્રેક્સ. એલિવેટેડ એટલે નવા ઊભા કરેલા ટ્રેક ઉપર જ્યાં મેટ્રો ટ્રેન ચાલતી હોય એ જોવું પણ ખૂબ સુંદર દ્રશ્ય છે. તમે પણ વિદ્યાર્થી મિત્રો યુટ્યુબ ઉપર છે મેટ્રો ટ્રેનના વિડીયોને જોશો તો તમને ખ્યાલ આવશે કે કઈ રીતે એ ચાલે છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણને આ મેપ આપેલો છે, મેટ્રો ટ્રેનના પિક્સ પણ આપેલા છે કે કેવી હોય છે, એનો રૂટ અહીંયા જે આપણે અમદાવાદનો છે એ કઈ રીતે જોડશે અને કામ કરશે. આગળ આપણે જોઈએ. યુ વિલ બી એબલ ટુ ટ્રાવેલ વિધાઉટ ટિકિટ્સ ઇન ધીસ મેટ્રો ટ્રેન. કે તમે આ મેટ્રો રેલની અંદર છે ટિકિટ વગર પણ મુસાફરી કરી શકશો. યુ કેન યુઝ સ્માર્ટ કાર્ડ ફેસિલિટી. કે તમે સ્માર્ટ કાર્ડ ફેસિલિટીનો ઉપયોગ કરી શકો છો. યુ કેન એન્ટર અ સ્ટેશન વિથ યોર સ્માર્ટ કાર્ડ. જે તમે તમારા સ્માર્ટ કાર્ડ સાથે છે એમાં એન્ટર કરી શકો. યોર સ્વાઇપ ધ સ્માર્ટ કાર્ડ એટ ધ એક્ઝિટ સ્ટેશન. અને જ્યાં તમારી યાત્રા પૂરી થાય ત્યાં ફરીવાર તમારે સ્વાઇપ કરવાનું. ધ સિસ્ટમ વિલ ઓટોમેટિકલી કાઉન્ટ ધ ટ્રાવેલ ચાર્જીસ. એ જે સિસ્ટમ છે એ ઓટોમેટિકલી છે તમારા પૈસા છે કે ભાઈ કેટલી તમે ત્યાંથી ક્યાં સુધી મુસાફરી કર્યા એના એટલા રૂપિયા છે એ એમાંથી કટ કરશે. ધ ટ્રેન્સ વિલ રન વિધાઉટ ડ્રાઈવર્સ. આ ટ્રેન છે એ ડ્રાઈવર વિના ચાલશે. બટ યુ નીડ નોટ વરી. પણ તમારે એમાં કંઈ ચિંતા કરવાની જરૂર છે નહીં. ટેકનોલોજી વિલ ટેક કેર ઓફ યોર સેફ્ટી. કે ટેકનોલોજી તમારી સુરક્ષાનું ધ્યાન રાખશે. CBTC મીન્સ કોમ્યુનિકેશન બેઝ ટ્રેન કંટ્રોલ. કે આ જે સિસ્ટમ છે કેના દ્વારા આમ ટ્રાવેલિંગ થશે તો કે CBTC દ્વારા બધું કંટ્રોલ થશે. સિગ્નલિંગ ટેકનોલોજી વિલ મેક યોર ટ્રાવેલ સેફ. આ CBTC છે જે ટેકનોલોજી છે એ તમારી યાત્રાને સુરક્ષિત બનાવશે. ઓલ ધ મેટ્રો કાર્સ વિલ બી એર કન્ડિશન્ડ. બધી મેટ્રો કાર છે એ એર કન્ડિશન રહેશે. ધ ટ્રેન વિલ ટ્રાવેલ એટ ધ મેક્સિમમ સ્પીડ ઓફ 110 કિલોમીટર્સ પર અવર.
આ ટ્રેનની વધારેમાં વધારે સૌથી ગતિ છે 110 કિલોમીટર પ્રતિ કલાકની હશે. રેડી ફોર ધ રાઇડ કે સવારી માટે તૈયાર છો? રેડી વિદ્યાર્થી મિત્રો, આપણે ટ્રાયલ પણ આના છે એ અમદાવાદમાં સ્ટાર્ટ થઈ ગયા છે. તો આજે આપણે મિત્રો આ યુનિટ આપણે જોયો અને આપણે છે મેગા રાઇડનો અભ્યાસ કર્યો મેટ્રો ટ્રેનનો. આગામી લેક્ચરની અંદર છે આપણે કોઈ નવા ટૉપિક સાથે ફરી ટૉપિક જોઈશું. અને હોમવર્કની અંદર તમારે વિદ્યાર્થી મિત્રો આજે છે આ યુનિટને તમારે વાંચવાનું છે, બરાબર? લખવાનું આજે નથી, પણ આપણે લાસ્ટ લેક્ચરમાં તમને લખવા આપ્યો હતો. ત્યારબાદ તમારે આજે ફરીવાર ઇંગ્લિશમાં રીડ કરવાનું છે તમારા પેરેન્ટ્સ સામે કે તમારા કોઈ કલીગ સામે, બરાબર? જેથી કરીને તમારું રીડિંગ પણ ઇમ્પ્રૂવ થાય. તો આજે આપણે અહીંયા સુધી રાખીએ છીએ. જય સ્વામિનારાયણ.